ગ્લોબલ ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ ફરી એક વખત દાદાગીરી રીતેની સામે આવી. સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી એફઆરસીનું અનાદર કરી બાળકોને સ્કૂલ પ્રવેશ માટે અટકાવ્યા. એક અઠવાડિયામાં સ્કૂલે બીજી વખત બાળકોને પ્રવેશ માટે અટકાવ્યા છે. બાળકોને સ્કૂલમાં પ્રવેશ ન મળતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. રોષે ભરાયેલા વાલીઓએ શાળાના સંચાલકોનો ઉધડો લીધો. મહત્વનું છે કે આ પહેલા પણ સ્કૂલે બાળકોને પ્રવેશ આપ્યો ન હતો. આ સાથે 40 બાળકોને એલસી આપ્યા હતા, જેના કારણે વાલીઓએ એફઆરસીમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ એફઆરસી દ્વારા સ્કૂલને આદેશ આપવામાં આવ્યા હતા. ફરી એક વખત શાળાએ બાળકોને સ્કૂલમાં પ્રવેશ આપ્યો નથી. આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાયા છે. દિવ્યા, વાત કરી છે ગ્લોબલ ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ શું છે, તેમની ફીને લઈને સમગ્ર ઘટના અને એફઆરસીનો અનાદર કર્યો છે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે, શું વિગતો? ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જે ફરી એક વખત વિવાદમાં આવી છે, ફરી એક વખત તેમણે એફઆરસીના નિર્ણયની સામે દાદાગીરી દાખવી છે, સાથે વાલીઓ સાથે પણ દાદાગીરી દાખવી છે. મહત્વનું છે કે એફઆરસી પ્રમાણે જે નિયમ કરવામાં આવ્યો હતો તેને લઈને જે વાલીઓને રજૂઆત કરી હતી. આ ગઈકાલે એફઆરસીનો આદેશ હતો કે બાળકોને, વિદ્યાર્થીઓને સ્કૂલમાં પ્રવેશ દેવામાં આવે, પરંતુ હજી સુધી આજે બી વહેલી સવારે જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવ્યા ત્યારે સ્કૂલ તરફથી ખુલ્લે આમ દાદાગીરી કરવામાં આવી હતી અને બાળકોને સ્કૂલમાં પ્રવેશમાં દેવામાં નથી આવ્યા. આખરે વાલીઓમાં પણ આ મામલે રોષ જોવા મળી રહ્યો છે. કેટલાક વાલીઓ છે તેમને પૂછવા માંગી છું, સવારે સ્કૂલમાં આવ્યા, એફઆરસીનો નિર્ણય હતો, કેવા પ્રકારનું વર્તન હતું સ્કૂલ દ્વારા? બાળકને અંદર સ્કૂલમાં મોકલ્યા પછી 10 મિનિટ પછી બાળકને કહી દીધું કે તમારું લિસ્ટમાં નામ નથી, તમે ઘર, તમારા પેરેન્ટ્સ તમને પિકઅપ કરવા છે, તમે જતા રહો. છેલ્લા 2 વીકથી અમે આવું જ કરીએ છીએ, છોકરાઓ 2 વીકથી ઘરે જ બેઠા છે પ્રિન્સિપાલની એક જીદના લીધે. જે રીતે સ્કૂલમાં તું આવ્યો તને જવા ન દીધો, શું કહીશ, કેવી રીતે તમને બહાર કાઢ્યા, ભણતર બી બગડી રહ્યું છે? હા, ત્યારે અમે ક્લાસમાં ગયા પછી ત્યાંથી ડાયરેક્ટ એક મેમ આયા, પછી કીધું કે રિસેપ્શનમાં જતા રહો, પછી ત્યાં ગયા, પછી ત્યાં કીધું તમારું નામ લિસ્ટમાં નહીં એટલે તમે અહીંયા બે રહો. થોડા દિવસ પહેલા પણ આવું જ કંઈક કર્યું તું ને? હા, એ તો ક્લાસ રૂમમાં પૂરી રાખ્યો, આજે તો રિસેપ્શનમાં હતા. જે રીતે સ્કૂલ દ્વારા જે એફઆરસીનો નિર્ણય હતો, એફઆરસીના મુદ્દાને લઈને પણ ક્યાંક આ લોકો ધ્યાનમાં નથી લેતા સ્કૂલ દ્વારા, શું રજૂઆત કરશો ખાસ તો? એકચ્યુઅલી સ્કૂલ પોતાની જાતને એવું સમજી રહી છે કે એફઆરસી અને કોર્ટ અને સરકારથી પણ ઉપર છે, જે અમે લોકો પેરેન્ટ્સ માનવા તૈયાર નથી. અમે લોકો સંપૂર્ણ રીતના સરકાર અને કોર્ટને અને ન્યાયતંત્રમાં માનવા વાળા વ્યક્તિઓ છીએ, એટલા માટે અમે આ કારણોસર અમે આ લડત આપી રહ્યા છીએ. ગાઉ પર સ્કૂલ દ્વારા જે કેટલાક વિદ્યાર્થીઓને જે ક્લાસરૂમમાં જે બંધ કરવામાં આવ્યા હતા, સીસીટીવી પણ બંધ હતા, એવો એક આખો મામલો જે વિવાદ સામે આવ્યો હતો. એફઆરસીએ બી રજૂઆત કરી છે, એફઆરસીનો બી આદેશ છે, તેમ છતાં સ્કૂલના સંચાલકો માની નથી રહ્યા. કેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય આમાં બગડી રહ્યું છે? એમાં એવું છે કે અમારો બાળક જે તે સમયે જયારે છૂટવાના ટાઈમે અમે જયારે બસ અમારા સોસાયટીમાં અમારા ફ્લેટમાં આવવાની હતી, એ દરમિયાન અમે લગભગ 1-1.5 કલાક સુધી અમે રાહ જોતા અમારા બાળકની, અને ત્યાં સુધી ન આવ્યો ત્યારબાદ અમે ફોન કરતા મોબાઈલ કરતા હતા સંસ્થામાં, ગ્લોબલ સ્કૂલમાં, તેમ છતાં કોઈ ઉપાડતું નહોતું. અને સ્કૂલ જેમ કેમ બંધ હોય એ રીતે મોબાઈલ અને એમનો આ ફોન એ બધું બંધ રાખવામાં આવેલું. ત્યારબાદ અમે ત્યાં સોસાયટીમાંથી અમારા પરિવારમાં અમે વાત કરી કે ભાઈ તમે, તમારી પાસે જે બીજો નંબર હોય એના ઉપર તમે ફોન કરો. એટલે આજે જે સ્કૂલનું જે વર્તન છે એમાં કેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, ફી ને લઈને જે વિવાદ છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? લગભગ 40 આસપાસ છે, 40-42 છે આંકડો. હવે એ તો જે કઈ હોય, પણ એક બાળકી નાની એવી જે છે, ત્યારે બસમાં જયારે અમને ઉતારીએ, ત્યાં બાળકોને ઉતારીએ એટલા મોડા આવ્યા, 1-1.5 કલાક. બાળકોએ કઈ જમવાનું ના, તે વ્યવસ્થિત તો આપણે ઘરે એ રીતે તો કઈ નાસ્તો ના મળે. એ રીતે કહી શકાય કે અત્યારે જે બીજા વાલી છે તેમને પૂછવા માંગી છું, એક તરફ એફઆરસી નો આદેશ છે, સ્કૂલ સંચાલકોની દાદાગીરી છે, વાલીઓ આમાં રજડી પડ્યા છે, વાલીઓનું આગામી સ્ટેપ શું હશે? આગામી હમ આજકલ મેં દેખતે હૈ ઉસકે બાદ મેં હમ યે ચુનાવ કા બહિષ્કાર કરેંગે ઓર સિર્ફ ઇસી સ્કૂલ કે નહીં પૂરે ગુજરાત કે વાલી મિલકર કે ઇસ ઇલેક્શન કા બહિષ્કાર કરેંગે ક્યુંકિ યે સરકાર ને લોલીપોપ દિયા થા. સરકાર અગર ઇસ સ્ટેન્ડ પે રહેતા કે ભાઈ હમ, ક્યુંકિ સરકાર કી જિમ્મેદારી 3 હોતી હૈ, એજ્યુકેશન, હેલ્થ ઓર ટ્રાન્સપોર્ટેશન. તો એજ્યુકેશન કે મામલે મેં સરકાર પૂરી તરહ ફ્લોપ દિખ રહી હૈ. હમને નહીં બોલા થા કે ભાઈ 25,000 ફીસ હોગી કે 30,000 ફીસ હોગી, હમ તો યે જો સ્કૂલ માંગ રહી થી વો ફીસ ભરી રહે થે. હમને કાનૂન કો માન કે ગલત કિયા, હમ એફઆરસી ઓર સુપ્રીમ કોર્ટ કે ઓર્ડર કો માન કે હમને ગલત કિયા.
एफआरसी ने जब इनको बोल दिया गया कि भाई 25 अप्रैल तक आप इनको निकालेंगे नहीं, रेगुलर बच्चे आएंगे, लेकिन प्रिंसिपल मानने को ही तैयार नहीं है। दादागिरी और गुंडागर्दी पे उतर आए हुए हैं, बच्चों को स्कूल के अंदर बाहर की साइड रोड पे धूप में बैठा दिया गया, एक दिन पूरे बच्चों को स्कूल के एक रूम में बंद रखा गया, पंखे नहीं चले, सीसीटीवी कैमरा उसमें चालू नहीं था। तो ये एकदम से गुंडागर्दी है, और गुंडागर्दी तभी हो सकती है जब सरकार साथ दे, उसके बिना नहीं हो सकती। तो हमारे पास चारा यही है कि हम चुनाव का बहिष्कार करें। જે રીતે કહી શકાય કે એક તરફ સ્કૂલની દાદાગીરી છે, એક તરફ એફઆરસી નો જે આદેશ છે, બંનેના લડતમાં વાલીઓ પીસાતો વિવાલી પીસાતો રહે। હવે એક્ઝામનો જે માહોલ છે ત્યારે 40 થી 45 જેટલા વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય હવે જોખમમાં મુકાયું છે। સાથે સાથે કહી શકાય કે હવે વાલીઓ પણ કહી રહ્યા છે કે અમે આગામી ઇલેક્શનનો બહિષ્કાર કરીશું, કારણ કે જે સરકાર છે તે સરકાર હવે પોતાની કામગીરીમાં નિષ્ફળ જઈ રહી છે। વાલીઓની જે ભવિષ્યનું જે અત્યારે વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે તે જોખમમાં મુકાઈ ગયું છે। સીધો સીધો હવે ઇલેક્શનમાં જે ક્યાંક વિવાદ સર્જાય તેવો પણ દેખાઈ રહ્યું છે। વાલીઓ હવે વિરોધ નહીં પરંતુ ઇલેક્શનનો બહિષ્કાર કરશે। સરકાર પાસે રાહત જે માંગી છે, એક તરફ સ્કૂલની જે દાદાગીરી અવારનવાર જે આવતી રહી છે, આજે પણ સ્કૂલ દ્વારા જે વિદ્યાર્થીઓને પ્રવેશમાં દેવામાં નથી આવ્યો, એફઆરસીના નિયમનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે। જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા। તો આખરે જે રીતે સ્કૂલમાં બાળકોનું પ્રવેશ અટકાવાયો છે, આવનારા સમયમાં વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું, તે એક મોટો સવાલ। તો સ્કૂલે એફઆરસીનું અનાદર કર્યો છે, બાળકો અને સ્કૂલમાં પ્રવેશ ન મળતા વાલીઓમાં રોષ, વાલીઓએ શાળાના સંચાલકોનો ઉધડો લીધો। મહત્વનું છે કે થોડા દિવસ પહેલા બાળકોને એક રૂમમાં પૂરી દેવામાં આવ્યા હતા, તેમને બહાર પણ કાઢવામાં નહોતા આવ્યા। તો બીજી તરફ હવે તે વાલીઓને શાળામાં પ્રવેશવા દેવામાં નથી આવતા।